રાજકોટ જિલ્લાના જસદણ શહેરમાં પવિત્ર પુરુષોત્તમ માસ નિમિત્તે ત્રિદિનાત્મક ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર કૈલાશનગરના વયોવૃદ્ધ સંત શાસ્ત્રી સ્વામી શ્રી ભક્તિ જીવનદાસજીના શુભ આશીર્વાદ તેમજ પુરાણી દામ વલ્લભાદાસજીની પ્રેરણાથી પુરુષોત્તમ માસ નિમિત્તે જસદણ શહેરના કટેશિયા હોસ્પિટલની બાજુમાં આવેલ ગ્રાઉન્ડ પર યોજાયેલ ત્રિદિનાત્મક ભાગવત કથા વ્યાસપીઠ પરથી સુરતના યુવા વિદ્વાન સંતો શાસ્ત્રી શ્રી મંગલ સ્વામી તથા શાસ્ત્રી શ્રી ચૈતન્ય સ્વામી સહિતના સંતો પોતાની મધુર વાણીમાં ભક્તિમય જીવનનું રસપાન કરાવી રહ્યા છે. આ ભાગવત કથામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડી કથાનું રસપાન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. સભામાં અમને ખાલી ધાર્મિક જ્ઞાન પ્રાપ્ત થયું નથી, અહીંયા સભાની અંદરથી ધાર્મિક, આધ્યાત્મિક, સાંસારિક, વ્યવહારિક બધી જ જાતના જ્ઞાથી અમને જ્ઞાન પ્રાપ્ત થાય છે. એ બધું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે અમને અહીંયા જવાનો વધારે આનંદ હોય છે અને જવાનું વધારે મન થાય છે, એટલા માટે અમે ત્યાં વધારે જઈએ છીએ. આધ્યાત્મિક જ્ઞાન અને બધા જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આ સભામાં આવવાનું વધારે મન થાય છે. આ સત્સંગની સભા એવી છે, મેગા મોલ જેવું છે, ત્યાં બધી વસ્તુ અમને પ્રાપ્ત થઈ જાય છે. આધ્યાત્મિક, ધાર્મિક, સામાજિક, અમારા ઘરના મૂંઝવતા પ્રશ્નો હોય તો એના નિરાકરણ પણ આ સભામાંથી મળી રહે છે. અને આ સંતોનું જ્ઞાન જે છે ને એ બહુ મહત્વનું છે, કેમ કે એમણે ખાલી 2 વર્ષની અંદર 111 ભાગવત અને શ્રીમદ સત્સંગી જીવનની કથા પારાયણ કરી છે. એના લઈને એનું જે જ્ઞાન છે એનો અમને પૂરેપૂરો લાભ પ્રાપ્ત થાય એટલા માટે વધારે અહીંયા આવવાનું મન થાય છે અમને. અને અહીંયા જસદણ મંદિરના શાસ્ત્રી ભક્તિ જીવનદાસજી સ્વામી હતા ને, એનું જીવન નિરાળું હતું, એણે આ સંતોને અર્પણ કરીને સત્સંગના આ રંગે રંગ્યા છે. અને દરેક લોકોને, જસદણના વધારે વધારે લોકો આનો લાભ લેવા અવારનવાર આવે છે. અને એમાંય આ તમે જે મારી હેરી આ બધા માણસો એટલે આટલું બધું માનો મેરાણું ઉમટ્યું છે કે લોકોને બધી જાતના નિરાકરણ આવી જાય છે.